ओम नमः नमो श्री नमो लोये श्रोत्रिकाणवर्ती अर्हंता नमो लोये श्रोत्रिकाणवर्ती सीताण नमो लोये श्रोत्रिकाणवर्ती आयजान नमो लोये श्रोत्रिकाणवर्ती उवच्चान नमो लोये श्रोत्रिकाणवर्ती शवशान ओंकार बिंदु संयुक्त नित्यं जायन्ति योगिना कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। मंगलं भगवान वीरो मंगलं गौतमो गणि मंगलं कुंकुंदार्यो जैन धर्मोस्तु मंगलं सर्व मंगल मांगल्यं सर्व कल्याण कारकं सदानं सर्व धर्माणं जैनं जयतु शाश्वतम्। नमः समय साराय स्वानुभूत्या चकासते चित्स्वभावाय भावाय सर्वभावान्तरच्छिदे एगो मे ससदो अपा ज्ञान दर्शन लखनो शेषा में बहिरा भावा सवे संयोग रखना। मारो सुशाश्वत एक दर्शन ज्ञान लक्षण जीव छे बाकी बदा संयोग लक्षण भाव मुझती बाह्य छे। हूँ एक शुद्ध सदा रूपी ज्ञान दर्शन मय करे कयन्य ते मारू जरी परमाणु मात्र नथी गए। जे जानतो अरहंत ने गुण द्रव्य ने परियय पणे ते जीव जाने आत्मने तसु मोह पामे लय करे। नथी अप्रमत के प्रमत नथी जे एक ज्ञायक भाव छे ए रीत शुद्ध कथाय ने जे ज्ञात ते तो तेज छे। जम नेत्र तेमज ज्ञान नथी कारक नथी वेद करे जाने ज कर्मो दे निर्जरा बंध ते मज मोक्ष दे। ओम श्री नमः श्री देव्य नमः श्री देव्य नमः श्री देव्य। पूज्य गुरुदेव श्रीना प्रवचनों में कलश टीका उपरना प्रवचनों अत्यारे चाले छे। आपणे अहींया जे विषय चाले छे 212 कलश पर आपणे जे गया रविवारे चर्चा चालेली जेनो ज विषय आपणे आगळ एमांथी ज आपणे आगळ चलावीए छीए। विषय मूळ वात आपणे ए चाले छे के आखी वस्तु जे छे आत्मा ए आत्मा द्रव्य गुण पर्याय स्वरूप आखी वस्तु छे। उत्पाद व्यय ध्रुवयुक्तम सत आखो पदार्थ छे। ये उत्पाद व्यय ध्रुवयुक्तम सत अने द्रव्य गुण पर्याय स्वरूप आखी वस्तु ये बे खरेखर प्रमाणनो विषय छे। प्रमाणनो विषय छे एटले के द्रव्य गुण पर्याय स्वरूप आखी वस्तु छे ए उपादेयभूत तत्व नथी। उत्पाद व्यय ध्रुवयुक्तम सत छे ए पण उपादेयभूत तत्व नथी पण ज्ञानमां एने जाणवा माटेनुं एक पड़खू छे। आखो प्रमाणनो विषय आखो प्रमाणनो पदार्थ के द्रव्य गुण पर्याय स्वरूप कई रीते रहेला छे केवा होय अने उत्पाद व्यय ध्रुवयुक्तम सत ए आखू प्रमाणनुं द्रव्य छे तो ए केवुं होय ए आखो पदार्थ एटले के प्रमाणनो विषय एने पेलामां पेला ज्ञानमां यथार्थ निर्णयपूर्वक समझी अने ए ज्ञानमां आखा पदार्थनो निर्णय थया बाद एकला निर्णयमां द्रव्यगुण पर्याय आव्या बाद उत्पाद व्यय ध्रुवयुक्तम सत ज्ञानना निर्णयमां आव्या बाद ए ज्ञानमां जे उत्पाद व्यय छे के जे द्रव्यगुण पर्यायमां एक समयनी पर्याय अवस्था छे एनाथी पार एनाथी रहित एनाथी जुदू जे त्रिकाळी ध्रुव छे जे द्रव्यगुण स्वरूप आखी वस्तु छे जे दृष्टिनो विषय छे जे त्रिकाळी परमात्मा छे जे अहम करवा लायक पदार्थ छे जे अभेद वस्तु छे अपरिणामी वस्तु त्रिकाळ छे शुद्ध छे अनादि अनंत छे अखंड छे एकरूप वस्तु छे
તેની જ્ઞાન શ્રદ્ધા થતાં સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગની ઉત્પત્તિ થાય છે. મૂળમાં સ્વરૂપ આવું છે, કોઈ પ્રમાણના વિષયની શ્રદ્ધાથી કે પ્રમાણના વિષયના જ્ઞાનથી કોઈ જીવ સમ્યક દ્રષ્ટિ થતો નથી. બીજું કે પ્રમાણના વિષયનું યથાર્થ જ્ઞાન ન હોય, પદાર્થની યથાર્થ સ્થિતિનું જ્ઞાનને ભાન ન હોય એવા જીવને પણ સમ્યક દર્શન થવાનો અવકાશ નથી. માટે વસ્તુનું સ્વરૂપ અને વસ્તુનો સ્વભાવ જે પ્રકારે જે રીતે સર્વજ્ઞ ભગવાનના જ્ઞાનમાં, સર્વજ્ઞ ભગવાનની દિવ્યધ્વનિમાં અને સર્વજ્ઞ ભગવાનની વાણીમાં જે ઓમકાર ધ્વનિ છૂટે છે, એ ઓમકાર ધ્વનિમાં, એ દિવ્યધ્વનિમાં સર્વજ્ઞ ભગવાને જેવું સ્વરૂપ પ્રતિપાદિત કર્યું છે કે તારો સ્વભાવ છે એ અનાદિ અનંત ઉત્પાદવી ધ્રુવ્યુત્તમ સત છે, તારો સ્વભાવ છે એ દ્રવ્યગુણ પર્યાય સ્વરૂપ વસ્તુ આખો પદાર્થ છે, અને એવા પદાર્થની દ્રવ્યગુણ પર્યાય સ્વરૂપની ઉત્પાદવી ધ્રુવ્યુત્તમ સતની આખા પદાર્થની તું સમજણ કર, તું એનો યથાર્થ નિર્ણય કર, એ સમજણ કરી, એવો નિર્ણય કરી અને એ આખા પદાર્થનો પ્રમાણના વિષયનો દ્રવ્યગુણ પર્યાય અને ઉત્પાદવી ધ્રુવ્યુત્તમ સતનો જ્ઞાનમાં નિર્ણય આવ્યા બાદ, ત્યારબાદ તું એમાંથી ત્રિકાળી દ્રવ્ય કાઢ, અને એ ત્રિકાળી દ્રવ્ય કાઢ કે જેમાં પર્યાય માત્રનો સર્વથા અભાવ છે, વર્તમાન પર્યાયનો સર્વથા અભાવ છે જેમાં, એવું જે તારું ત્રિકાળી દ્રવ્ય છે, એવો જે તારો દ્રષ્ટિનો વિષય છે, એવું જે તારું ઉપાદેયભૂત તત્વ છે, એની શ્રદ્ધા તને ત્યારે થશે, એની જ્ઞાનપૂર્વક શ્રદ્ધા તને ત્યારે થશે. જો સર્વજ્ઞ ભગવાને એની ઓમકાર ધ્વનિમાં પ્રરૂપ પડેલા જે આખા પદાર્થનું વર્ણન છે અને એ પદાર્થના વર્ણનમાંથી જ સર્વજ્ઞ ભગવાને આખું ત્રિકાળી દ્રવ્ય કાઢેલું છે, એ પદાર્થના નિર્ણય, પ્રમાણના નિર્ણય બાદ જ્યારે એને ત્રિકાળી દ્રવ્યની જ્ઞાન શ્રદ્ધા થશે, ત્યારે જ ખરેખર એને ભવનો અંત આવશે, ત્યારે જ ખરેખર એને સમ્યક દર્શનની પ્રાપ્તિ થશે, મોક્ષનું પહેલું પગથિયું ત્યારે ચાલુ થશે. તો એવા મોક્ષની પ્રથમ સીડી, મોક્ષનું પહેલું પગથિયું કે જેને સમ્યક દર્શન કહેવામાં આવે છે, એ સમ્યક દર્શનની પ્રાપ્તિ માટે યથાર્થ નિર્ણયની ભૂમિકા ખૂબ આવશ્યક છે, અને યથાર્થ નિર્ણયમાં હંમેશા પ્રમાણનું દ્રવ્ય અને પ્રમાણના દ્રવ્યના નિર્ણય બાદ અંદરથી ત્રિકાળી દ્રવ્યનો નિર્ણય, અને એવા ત્રિકાળી દ્રવ્યનો નિર્ણય પદાર્થના અને પ્રમાણના વિષયના નિર્ણય બાદ ત્રિકાળી દ્રવ્યનો નિર્ણય થતાં એવા જ્ઞાનમાં એની શ્રદ્ધા જે સમ્યકપણે પ્રવર્તવાની લાયકાત અંદરથી ઉત્પન્ન થાય છે. આવું જે આખું ત્રિકાળી દ્રવ્ય છે, આખું પદાર્થ છે, આખું પ્રમાણનું દ્રવ્ય છે, હવે એની વાસ્તવિક સમજણ, એનો વાસ્તવિક નિર્ણય યથાર્થ એના જ્ઞાનમાં જ્યાં સુધી ન આવે ત્યાં સુધી એને શ્રદ્ધાનો વિષય ગમે તેટલો એના ખ્યાલમાં હોય, શ્રદ્ધાના વિષયમાં શ્રદ્ધાનું પરિણમન જ નથી. શ્રદ્ધાનો વિષય જે શ્રદ્ધેય છે એમાં નથી કોઈ ઉપયોગની પર્યાય, નથી કોઈ શ્રદ્ધાની પર્યાય, નથી અનંત ગુણની અનંતમાંથી કોઈ પર્યાય. એ જેટલી વર્તમાન પર્યાયો એક સમયમાં અનંત ગુણની અનંત પર્યાયો પ્રગટ છે, એ વર્તમાન ઉત્પાદ થતી કોઈ પણ અનંત ગુણની અનંત પર્યાયમાંથી કોઈ પણ પર્યાય ખરેખર ત્રિકાળી દ્રવ્યમાં નથી. કારણ કે વર્તમાન ઉત્પાદ થાય છે, એ ઉત્પાદ થયો છે, એ જ બતાવે છે કે એ ઉત્પાદ થઈ ગયો તો એ દ્રવ્યમાં આવે એ ઉત્પાદ નથી, એ ઉત્પાદ બહાર આવી ગયો છે. તો એ બહાર આવી ગયેલો ઉત્પાદ છે એ ત્રિકાળી દ્રવ્યથી સર્વથા ભિન્ન છે. એ વર્તમાન પર્યાય અનંત ગુણની અનંત જેટલી પ્રગટ થાય છે એ બધી ત્રિકાળી દ્રવ્યથી સર્વથા ભિન્ન છે. એ ત્રિકાળી દ્રવ્યમાં છે જ નહીં પર્યાય. ત્રિકાળી દ્રવ્યને જ્યારે જોવે છે ત્યારે એમાં પર્યાય નથી, અંદરમાં કોઈ પર્યાય નથી. ભૂતની પર્યાય અંદરમાં નથી, ભવિષ્યની પર્યાય અંદરમાં નથી, અને વર્તમાન પર્યાય અંદરમાં નથી. પર્યાય નથી અંદરમાં, ભૂતની અને ભવિષ્યની
पर्यायो प्रगट थवानु अंदर मा एक अंश रूप सामर्थ पड़ेलु छे, पर्याय नथी अंदर मा। समझ जो बराबर, नहीं तो गोटा बहु थासे। अंदर मा पर्यायो छे ज नहीं, कारण के पर्याय एनु नाम ज त्यारे पड़े छे के ज्यारे कोई पण उत्पाद रूप परिणमन अंदर द्रव्य माथी बाहर आवे, ई बाहर आवे प्रगट रूप थाय, उत्पाद प्रगटे अने ई उत्पाद नु परिणमन थाय, त्यारे ज एनु नाम पहला तो पर्याय पड़े छे। એટલે પ્રથમમાં પ્રથમ અંદરમાં તો કોઈ પર્યાય છે જ નહીં, અંદરમાં પર્યાયો જે ભવિષ્યની પણ પ્રગટ થવાની છે એવું સતનું સત્વ પડ્યું છે અંદરમાં, પર્યાય નથી અંદરમાં। પર્યાયની વ્યાખ્યા શું કે ત્રિકાળી દ્રવ્ય જે છે, ધ્રુવ છે, અસ્થિરૂપ પદાર્થ છે, મોજુદગી જે છે, હયાતીરૂપ ભાવ છે, ત્રિકાળી દ્રવ્ય છે। ત્રિકાળી દ્રવ્યમાં તો અનંત ગુણો જ છે અને અનંત ગુણોની અનંત કારણસૂત પર્યાયો છે। વર્તમાન પર્યાય તો છે જ નહીં, કારણ કે વર્તમાન પર્યાય તો પ્રગટ રૂપ છે। હવે વર્તમાન પર્યાય નથી તો એમ આમાં એમ પણ આવે કે ભૂત ભવિષ્યની પર્યાયો અંતર નિમગ્ન છે એમ આવે। 49મી ગાથાના ત્રીજા બોલમાં એમ આવે કે ચિત્ત સામાન્યમાં ચૈતન્યની સર્વ વ્યક્તિઓ અંતર નિમગ્ન છે। તેમાં એમ પણ આવે કે ભૂતની પર્યાયો પણ અંદર છે અને ભાવિની પર્યાયો પણ અંદર વિદ્યમાન છે એમ આવે, વિદ્યમાન છે એમ આવે। તો એ વિદ્યમાન છે ભૂતની અને ભાવિની પર્યાયો, એટલે ભૂતની અને ભાવિની પર્યાયો પર્યાય રૂપે અંદર વિદ્યમાન નથી। ભાવિની પર્યાયમાં રાગ થવાનો છે તો એ રાગરૂપ પર્યાય અંદરમાં વિદ્યમાન નથી। ભૂતકાળની પર્યાયમાં રાગ થઈ ગયો છે તો હવે ભૂતકાળની પર્યાયો પણ અંદરમાં છે એમ કહીએ, ભવિષ્યની પર્યાયો પણ અંદરમાં છે અને વર્તમાન પર્યાય બહાર છે એમ કહીએ, તો એ ભૂતકાળની પર્યાયમાં રાગ થઈ ગયો તો હવે એ રાગવાળી પર્યાય અંદરમાં નથી। ભવિષ્યની પર્યાયમાં રાગ થવાનો છે તો એ ભવિષ્યની પર્યાયનો રાગ છે એ રાગવાળું સત્વ અંદરમાં નથી, કે પર્યાય રૂપ અંદરમાં કાંઈ છે નહીં। અંદરમાં જે છે જે ઉત્પાદ થવાનો છે એ ઉત્પાદ થવાનો છે એવું અંશ રૂપી સામર્થ અંદરમાં ગુણમાં પડેલું છે। અંદરમાં પર્યાય છે જ નહીં, ભૂતની નથી, ભવિષ્યની નથી, વર્તમાન તો નથી નથી ને નથી જ, અંદરમાં પર્યાય છે જ નહીં। શબ્દ ભલે એમ આવે કે ભૂતની ને ભાવિની પર્યાયો અંદરમાં નિમગ્ન છે, ચિત્ત સામાન્યમાં ચેતનની સર્વે વ્યક્તિઓ અંતર નિમગ્ન છે, અંદર ગોઠવાયેલી છે, અંદર પડેલી છે, પણ એ પર્યાય રૂપ નથી, એ પારિણામિક ભાવે છે એ બધું। અંદર પર્યાય છે જ નહીં, નથી આપણને એમ વિચાર આવે કે વર્તમાન પર્યાય અંદર નથી, ભૂત ભવિષ્યની તો અંદર નથી, ભૂત ભવિષ્યની અંદર નથી, ભૂત ભવિષ્યની પર્યાયો અંદર નથી, ભૂત ભવિષ્યની ભૂતની પર્યાય થઈ ગઈ, વ્યય થઈને અંદર ગઈ તો એનું સામર્થ્ય અંદરમાં યોગ્યતા રૂપ પડ્યું છે। ભવિષ્યની જેટલી પર્યાયો થવાની છે એ ભવિષ્યની પર્યાયોનું શક્તિરૂપ સામર્થ્ય અંદરમાં પડ્યું છે, ભવિષ્યની પર્યાય થવાની છે એવી પર્યાય અંદરમાં નથી, ભૂતની પર્યાય વ્યય થઈને અંદર યોગ્યતારૂપ ગઈ છે એ યોગ્યતારૂપ પર્યાય નથી અંદરમાં, એ સામર્થ્ય છે અંદરમાં। એ સામર્થ્યનો અર્થ શું કે પારિણામિક ભાવ છે, એ બધું પારિણામિક ભાવ છે અંદરમાં। અંદરમાં ક્યાંય વર્તમાન પર્યાય તો છે જ નહીં, કારણ કે વર્તમાન પર્યાય તો બહાર છે, એ તો નિર્ણય કરે છે, એ તો છે જ નહીં અંદરમાં, એ તો નિર્ણય કરે છે, એ તો આખા ત્રિકાળી દ્રવ્યનો નિર્ણય કરે છે વર્તમાન પર્યાય। પણ એ વર્તમાન પર્યાય નિર્ણય કરે છે તો કોઈને એમ પ્રશ્ન થાય કે ભૂતની પર્યાય તો અંદરમાં હોય ને, એ તો યોગ્યતારૂપ થઈને અંદર વ્યય થઈને પારિણામિક ભાવે ગઈ છે, ભવિષ્યની પર્યાય તો પ્રગટ થવાની છે એ તો અંદરમાં હોય ને શક્તિરૂપ, તો કે ભૂતની અને ભવિષ્યની પર્યાયો અંદરમાં પારિણામિક ભાવે વિદ્યમાન છે એમ જે શબ્દ આવે છે એ શબ્દનો ભાવ એમ છે કે એ પર્યાયો પ્રગટ થવાનું, ભવિષ્યની પર્યાયો પ્રગટ થવાનું સામર્થ્ય અંદરમાં પડ્યું છે। ભૂતની પર્યાયો પ્રગટ થઈ વ્યય થઈને અંદર ગઈ છે એનું યોગ્યતારૂપ સામર્થ્ય અંદરમાં પડ્યું છે।
સામત હોય જ્યારે પર્યાય થાય ત્યારે સામતમાં શું ફેરફાર નહીં લઈ લે આપણે અંદરમાં માત્ર સામર્થ પડ્યું છે ભૂતકાળની પર્યાયો વ્યય થઈ અને અંદર ગઈ ત્યારે એ પર્યાય રૂપ નથી અંદર પર્યાય રૂપ નથી અંદર એ પારિણામિક ભાવ રૂપ થઈ ગઈ છે તો પારિણામિક ભાવ થઈ ગઈ તો એ પારિણામિક ભાવે ભૂતકાળની અનંતી પર્યાયો ગઈ છે જેટલા જેટલા દ્રવ્યો વિદ્યમાન છે એ દરેક દ્રવ્યની વર્તમાન પર્યાય પ્રગટતા છે એ વર્તમાન પર્યાયની પ્રગટતાથી હવે એની વર્તમાન પર્યાય પ્રગટ છે તો જેટલી ભૂતની પર્યાયો થઈ ગઈ અનાદિનો જીવ છે એ દરેક ભૂતકાળની પર્યાયો પ્રગટ થઈ વ્યય થઈને અંદર ગઈ તો વ્યય થઈને અંદર ગઈ તો એ અંદરમાં પર્યાય નથી ગઈ અંદરમાં પર્યાય તો એક સમયની હોય છે પર્યાય એક જ સમયની હોય છે એક સમયનું નામ જ પર્યાય છે આગળ પાછળનું નામ પર્યાય છે જ નહીં પહેલા તો પહેલા તો એ બહુ સમજવાની જરૂર છે નહીતર બહુ આ વિષય બહુ ગહન છે આ સાધારણ વિષય નથી અને આ સમજણ ન થાય ને તો ગોટો થઈ જાય એને એમ થાય કે આ તો આ કેવી રીતે પર્યાય દ્રવ્યમાંથી કેવી રીતે આવે આપણે એમ કહીએ છીએ કે પર્યાય સર્વથા ભિન્ન છે અને દ્રવ્યમાંથી પર્યાય કેવી રીતે આવે તો પરિણમતું દ્રવ્ય થઈ ગયું તો કુટસ્થ્યુની દ્રષ્ટિ કેવી રીતે થાય બધો ખુલાસો ગુરુદેવે કરેલો છે 124મું પ્રવચન સમયસારનું વાંચજો કા સાંભળી લેજો એમાંય ખુલાસો છે આમાંય ખુલાસો ગુરુદેવે કર્યો છે વારંવાર આ ખુલાસો ગુરુદેવ કોઈ પણ પ્રવચનમાં કરતા જાય છે દ્રવ્ય પર્યાયનું યથાર્થ સ્વરૂપ જેને વાસ્તવિકપણે સમજાઈ જાય છે ને એ મોક્ષનો અધિકારી થઈ જાય છે દ્રવ્ય પર્યાયનું વાસ્તવિક સ્વરૂપ એકલું દ્રવ્યનું સ્વરૂપ નહીં એકલું પર્યાયનું સ્વરૂપે નહીં દ્રવ્ય પર્યાય સ્વરૂપ પ્રમાણ છે એવું પ્રમાણનું સ્વરૂપે નહીં પણ યથાર્થ દ્રવ્ય દ્રવ્ય રૂપે કેવી રીતે છે યથાર્થ પર્યાય પર્યાય રૂપે કેવી રીતે છે અને એમાં દ્રવ્ય પર્યાય સ્વરૂપ આખું અંદરમાં કેવી રીતે રહેલું છે અને અંદરમાં જે સ્વરૂપ રહેલું છે એમાં પર્યાયો છે કે નહીં ભૂતની પર્યાયો થઈને ગઈ અંદરમાં તો એ કેવી રીતે અંદરમાં શું છે ભવિષ્યની પર્યાયો પ્રગટ થવાની છે અંદરમાં શક્તિરૂપ શું પડ્યું છે અને વર્તમાન પર્યાય બહાર છે તો એ પર્યાય કરે છે શું બહાર રહીને આ વિષય બહુ ઇમ્પોર્ટન્ટ છે બહુ એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે ક્યારેક ગુરુદેવ એમ કહે કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે એ વ્યવહાર છે દરેક જગ્યાએ વ્યવહારનો અર્થ જૂઠું ન થાય દરેક જગ્યાએ વ્યવહાર કહેવામાં આવે એટલે એનો અર્થ એ જૂઠી વાત છે એમ દરેક જગ્યાએ ન થાય અર્થ એનો અહીંયા વ્યવહાર કીધો એનો અર્થ શું કે દ્રવ્યમાંથી કાંઈ આવે છે અને દ્રવ્યમાં કાંઈ જાય છે એવા દ્રવ્યની દ્રષ્ટિથી તને સમ્યક દર્શન નહીં થાય બીજો અર્થ એ કે દ્રવ્યમાંથી આવે છે એ વ્યવહાર છે એટલે કે દ્રવ્યમાંથી આવી પણ એ થઈ છે સ્વતંત્ર હવે રાગ થયો છે તો અંદરથી તો આવ્યો છે ઉત્પાદ ઉત્પાદ રાગ લઈને નથી આવ્યો અંદરથી ઉત્પાદ રાગ લઈને નથી આવ્યો તો ઉત્પાદમાં રાગ થયો તો એ રાગ થયો એ રાગને જોઈને એમ કહેવામાં આવે છે કે પર્યાય દ્રવ્યમાંથી નથી આવતી એ રાગ થયો છે એ રાગની અપેક્ષાએ એમ કહેવામાં આવે કે પર્યાય દ્રવ્યમાંથી નથી આવતી એટલે કે રાગ દ્રવ્યમાંથી નથી આવતો એટલે કે પર્યાયનું પરિણમન છે એ પરિણમનમાં રાગ થયો કે મિથ્યાત્વ થયું એ અંદરથી નથી આવતું બધું આમાં છે આમાં બધું સ્પષ્ટીકરણ છે 212 કળશ તમે ફરીથી સાંભળજો ને વાંચજો એમાં ગુરુદેવે બહુ સ્પષ્ટતા કરી છે એટલું બધું સુંદર છે એટલી બધી સ્પષ્ટતા છે સિદ્ધ શું કરવું છે કે પર્યાયનું જે પરિણમન છે એ પરિણમન ષટકારકથી સ્વતંત્ર છે બસ એ પર્યાયના પરિણમનના ષટકારક સ્વતંત્ર છે એ ષટકારકનું સ્વતંત્રપણું એ જ સમયે એ પર્યાયમાં એ પર્યાયના કારણ કાર્ય છે એ પર્યાયની યોગ્યતા છે એમાં અંદરમાં કાંઈ નથી અંદરને ભૂલી જાઓ
હવે અત્યારે આપણે વર્તમાન પર્યાયની ચર્ચા ચાલે છે. પર્યાય આવી છે અંદરમાંથી, 100% પર્યાય અંદરમાંથી જ આવે છે. પણ પર્યાય અંદરમાંથી આવે છે એમ કહી છે ને ત્યાં પ્રશ્ન મોટા ઊભા થાય છે કે અંદરમાં તો પર્યાય છે નહીં, પર્યાય આવે કેવી રીતે અંદરમાં? તમે એમ કહો કે હાલો પર્યાય શબ્દ તમે અત્યારે એને એક બાજુ રાખો, અંદરમાંથી સતનું સત્વનો અંશ આવે છે, અંશી છે આખો ગુણ, ત્રિકાળી દ્રવ્ય અંશી છે, એમાં આનંદ ગુણો છે અને ગુણોમાં એક જ્ઞાન ગુણ છે, તો જ્ઞાન ગુણ છે એ જ્ઞાન ગુણ પોતે અંશી છે, એ જ્ઞાન ગુણના અનંત અંશો છે, એ અનંત અંશોમાંથી જે અંશોનો પ્રગટ થવાનો સ્વકાળ આવે છે એ અંશ બહાર આવે છે, તો એ અંશ બહાર આવ્યો છે એ ઉત્પાદ થયો છે. હવે એ ઉત્પાદનું પરિણમન છે, એ ઉત્પાદ થઈને એનું પરિણમન થાય છે, તો ઉત્પાદ થઈને પરિણમન થયું એ પરિણમનમાં કાં તો મિથ્યા જ્ઞાન છે અને કાં તો સમ્યક જ્ઞાન છે. અંદરથી નથી મિથ્યા જ્ઞાન આવતું, અંદરથી નથી સમ્યક જ્ઞાન આવતું, અંદરથી તો જ્ઞાન આવે છે, જ્ઞાનનો ઉત્પાદ આવે છે, અનાદિ અનંત અંદરથી ઉત્પાદ પ્રગટ થાય છે. કોઈ સમય એવો નથી કે ઉત્પાદ ઉત્પાદમાંથી આવે, કોઈ સમય એવો નથી કે ઉત્પાદ પરમાંથી આવે, દરેક સમયે ઉત્પાદ દ્રવ્યમાંથી ધ્રુવમાંથી આવે છે. દ્રવ્યમાંથી કાંઈ તો કોકને એમ થાય કે પ્રમાણના દ્રવ્યમાંથી આવતો હોય, ધ્રુવમાંથી ઉત્પાદ આવે છે અંદરથી, ધ્રુવમાંથી ઉત્પાદ આવે છે, દ્રવ્ય દ્રવ્ય છે, દ્રવ્યમાંથી જ્ઞાનનું પરિણમન આવે છે. જ્ઞાનનું પરિણમન અંદરથી આવતું હોવા છતાં અંદરનું નિષ્ક્રિયપણું છે એ છૂટતું નથી. તમે પૂછતા હતા ને ગયા રવિવારે, જોવો એનો તમને આધાર આપું, નિષ્ક્રિયપણું છૂટતું નથી, એનો આધાર ગુરુદેવે લીધું છે. આપણે ગુરુદેવને એકદમ માથે રાખીને ચાલીએ ને એટલે એકદમ તમારે સમાધાન થયું, કોઈ તમને પ્રશ્ન જ ન થાય. આમાં ગુરુદેવે બહુ સરસ વાત કીધી છે. ઓગણપચાસમી ગાથાનું પ્રવચન છે, સમયસાર સિદ્ધિ ભાગ ત્રીજો 133મું પેજ છે. આમ સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાનની પર્યાય આ વસ્તુ અવ્યક્ત છે એટલે સામાન્ય છે, તેમ ત્યાં દ્રઢપણે સ્થિર થાય છે. સ્થિર ચીજમાં દ્રષ્ટિ થાય છે, સ્થિર એ સ્થિર છે, એ સ્થિર સામાન્ય અંદર અંતર નિમગ્ન થઈ ગઈ એ બધું સ્થિર છે ત્યાં. પર્યાયપણે હતું ત્યારે અસ્થિર હતું, પર્યાયપણે હતું ત્યારે અસ્થિર હતું, અંદર બધું સ્થિર છે. કંપન હતું પર્યાયપણે હતું ત્યારે કંપન હતું, પર્યાયપણે હતું ત્યારે સક્રિયપણું હતું, પર્યાયપણે જ્યારે છે તે સક્રિયપણું હતું, ઉત્પાદરૂપ પર્યાયનું પરિણમન છે ત્યારે સક્રિયપણું હતું, ક્રિયાશીલપણું હતું. ચાહે તો સમ્યક દર્શનની પર્યાય પણ એ સક્રિય છે, સમ્યક દર્શનની ઉત્પાદરૂપ એક સમયની પર્યાય સક્રિય છે, પર્યાય છે ને એમાં નિષ્ક્રિય ગુણ છે ને, 47માં એક નિષ્ક્રિય ગુણ છે, એ પર્યાયો સમ્યક દર્શન આદિની વર્તમાન સિવાયની, સમ્યક દર્શન આદિની વર્તમાન સિવાયની વર્તમાન પર્યાય સક્રિય છે. હવે હવે આવો વિષય, વર્તમાન પર્યાય કેવી છે? સક્રિય છે, પ્રગટ થતી વર્તમાન પર્યાય સક્રિય છે, સક્રિય છે એ નિષ્ક્રિયનો નિર્ણય કરે છે, આ સક્રિય પર્યાય છે યા નિષ્ક્રિય દ્રવ્ય છે એનો નિર્ણય કરે છે. સમજાણું કાય? એ અનંતી પર્યાયો જે પ્રગટ રૂપે હતી, અનંતી પર્યાયો જે પ્રગટ રૂપે હતી અત્યારે છે, એટલે કે અનંત ગુણની અનંત પર્યાયો અત્યારે પ્રગટ રૂપ છે અને અનંત ગુણની અનંત પર્યાયો પ્રગટ ભવિષ્યમાં પણ થશે, એ બધીને સક્રિય કહેવામાં આવે છે. જ્યારે પ્રગટ થશે ભવિષ્યની પણ ત્યારે એને સક્રિય કહેવામાં આવશે, વર્તમાન પ્રગટ છે એ પણ સક્રિય છે, પણ ભગવાન આત્મા એ સક્રિય પર્યાય અંદર ગઈ, પણ ભગવાન આત્મા એ સક્રિય પર્યાય વ્યય થઈને અંદર ગઈ, માટે તો એ ચીજને તો નિષ્ક્રિય કહેવામાં આવે છે. વર્તમાન પર્યાય સક્રિય હતી, એ સક્રિય વ્યય થઈને અંદર ગઈ, તો અંદરની ચીજ છે એ સક્રિય નથી થઈ જતી. તમારો પ્રશ્ન હતો,
તો નિષ્ક્રિય ક્રિય છે. અંદર સક્રિય પર્યાય વ્યય થઈને અંદર ગઈને એ વ્યય અંદર ગયો ને એ પરિણામી ભાવ થઈ ગયો, તો નિષ્ક્રિય થઈ ગયું. જ્યાં સુધી પ્રગટ બહાર છે ત્યાં સુધી સક્રિય છે, ત્યાં સુધી પર્યાય છે, ત્યાં સુધી એમાં પરિણમન છે. એ અંદર વ્યય થઈને બીજે સમયે ગયું અંદર, તો એ પરિણામિક ભાવ થઈ ગયો, એ નિષ્ક્રિય થઈ ગયો, એ શુદ્ધ થઈ ગયો, એ ધ્રુવ થઈ ગયું, એ દ્રષ્ટિનો વિષય થઈ ગયો, એ ઉપાદેયભૂત તત્વ થઈ ગયું, એ એકરૂપ વસ્તુ થઈ ગઈ. ત્યાં હવે અંદર પર્યાય છે જ નહીં, પર્યાય જ નથી ત્યાં અંદર. ભૂત ભવિષ્યની કહેવામાં જે આવે છે ને કે ભૂતની પર્યાય ને ભવિષ્યની પર્યાય અંદરમાં ચેતચિત સામાન્યમાં અંતર નિમગ્ન છે, એ ભૂતની ને ભવિષ્યની પર્યાય રૂપે અંદર નથી. કાંઈ પ્રગટ થવાની પર્યાય છે, એ પ્રગટ આવી થવાની છે એવું સર્વજ્ઞના જ્ઞાનમાં નોંધ પડી છે. ઈ અપેક્ષાએ અવિદ્યમાન પર્યાયને પણ સર્વજ્ઞએ જોઈ છે, માટે એને વિદ્યમાન ગણીને એમ કહેવામાં આવે છે કે અંદરમાં ભૂત ભવિષ્યની પર્યાયો અંતર નિમગ્ન છે. અંદરમાં પર્યાય નથી, ભૂત ભવિષ્યની પણ અંદરમાં નથી. વર્તમાન તો છે જ નહીં, વર્તમાન તો નિર્ણય કરે છે. હવે એમ કહેવામાં આવે કે ભૂતની પર્યાયો અંદર છે, ભવિષ્યની પર્યાયો અંદર છે, વર્તમાન પર્યાય બહાર છે, એ નિર્ણય કરે છે, તો ભૂતની અને ભવિષ્યની પર્યાયો અંદર છે એનો અર્થ એમ છે કે ભૂતકાળની પર્યાયો જેટલી વ્યય થઈને અંદર પારિણામિક ભાવે ગઈ છે, તો જ્યારે એને કેવળ જ્ઞાન થાય અથવા તો જ્યારે કેવળ જ્ઞાન પહેલા પણ પારિણામિક ભાવમાં એનું જ્ઞાન અંદર પદાર્પણ કરે, ત્યારે એ પારિણામિક ભાવના અનંત ગુણો અને અનંત ગુણોનું અંદરમાં રહેલું સામર્થ, એ સામર્થને નિર્વિકલ્પ દશામાં કોઈ કોઈ જ્ઞાનીને ક્યારેક ક્યારેક એવો ખ્યાલ આવી જાય કે મારી ભૂતકાળની અત્યારે જે સામર્થરૂપ સત્વ અંદરમાં પડ્યું છે એ ભૂતકાળમાં આ રૂપે પરિણમ્યું હતું, એવો જ્યારે એને ખ્યાલ આવે કે આ રૂપે ભૂતકાળમાં આ પરિણમન આમ પરિણમ્યું હતું એવું ખ્યાલ આવે, એ અપેક્ષા એમ કહેવામાં આવે કે ભૂતની પર્યાય અંદરમાં વિદ્યમાન છે. ભવિષ્યની શક્તિરૂપ સામર્થ પડ્યું છે એ આ રૂપે પરિણમવાનું છે, એવો કોઈ જ્ઞાનીને નિર્વિકલ્પ દશાના કાળમાં ખરેખર તો એ સર્વજ્ઞનો કેવળ જ્ઞાનનો વિષય છે. પ્રત્યક્ષ પ્રદેશ તો કેવડીને જ દેખાય છે, બાકી તો પ્રદેશ પ્રત્યક્ષ કેવડી સિવાય કોઈને હોતું નથી. બધાને વેદન પ્રત્યક્ષ હોય છે નીચેના ગુણસ્થાનવાળાને, પણ કોઈ કોઈ જ્ઞાનીને નિર્વિકલ્પ દશાના કાળમાં એની પરિણતિ અંદર ઉગ્રતા રૂપ ચાલવા માંડે, ઉપયોગમાં સદુપયોગ થઈને, તો એવા જ્ઞાનીને પણ અંદરમાં શક્તિની વ્યક્તિ કેવી થવાની છે એવો પણ ભવિષ્યનો ખ્યાલ એવા જ્ઞાનીને આવી જાય છે વર્તમાનમાં સદુપયોગના કાળે. તો એમ કે હું તો ગુરુદેવ એમ કે ચોથે ભાવે તીર્થંકર થવાનો છું, ચોથે ભાવે તીર્થંકર થઈને મારો મોક્ષ થવાનો છે, તો એ આવ્યું ક્યાંથી? એ અંદરમાં શક્તિરૂપ પડેલું છે, અંદરમાં કેવળ જ્ઞાન એ જોઈ લીધું એને, તો એ જોઈ લીધું તો એ કેવળ એમ કે કેવળ જ્ઞાનની પર્યાય એને જોઈ લીધી, તો કે હા એને પર્યાય જોઈ લીધી અંદરમાં કેવળ જ્ઞાનની. તો એ અપેક્ષાએ એમ કહેવામાં આવે કે ભવિષ્યની પર્યાયો અંદરમાં શક્તિરૂપ પડી છે અને ભૂતકાળની પર્યાયો અંદરમાં યોગ્યતારૂપ પડી છે. અંદરમાં પર્યાય નથી, અંદરમાં પર્યાય પ્રગટ થવાનું સામર્થ એટલે કે સત્વ પડ્યું છે અંદરમાં. પર્યાયો તો અંદરમાં નથી નથી ને નથી જ, અને એ બહાર જે વ્યક્ત પર્યાય છે પરિણમન રૂપ એક સમયની, એ જ નિર્ણય કરે છે કે અંદરમાં શું છે, એમાં જ ખબર પડે છે કે અંદરમાં શું છે. હવે આમાં આ બધી વસ્તુ જાણવાથી આપણને ફાયદો શું કે પર્યાય અંદરથી આવે છે ને પર્યાય અંદર જાય છે, ને આપણે તો એકલો ત્રિકાળી ધ્રુવ કુટસ્થ છે એ નિર્ણયનું કામ છે, આપણે બીજું આટલું બધું કાંઈ સમજવાની જરૂર ખરી કે આવું બધું સમજીને ફાયદો શું? એમ થાય કે ભાઈ હવે પર્યાય પરમાંથી નથી આવતી એટલે એમ કહેવાય કે પર્યાય દ્રવ્યમાંથી આવે છે,
તો કોઈ એમ કે પર્યાય પર્યાયમાંથી આવે છે, પર્યાય દ્રવ્યમાંથી નથી આવતી. તો ઈ બધું સમાધાન પાછો ગુરુદેવ પણ એમ લીએ, ગુરુદેવના શબ્દો પણ એવા આવે કે પર્યાય પરમાંથી નથી આવતી, માટે એમ કહેવામાં આવે છે કે પર્યાય દ્રવ્યમાંથી આવે છે. પછી પાછા એમ કે પર્યાય દ્રવ્યમાંથી નથી આવતી, પર્યાય દ્રવ્યમાંથી આવે છે, એ વ્યવહાર છે. પર્યાય પર્યાયમાંથી આવે છે એમ પણ શબ્દ આવે, ગુરુદેવના આવે શબ્દ. પછી પાછા એમ કે પર્યાય પર્યાયમાંથી આવે છે, પણ એ તો સ્વતંત્રપણે પરિણમે છે, એના ષટકારકથી પરિણમે છે. હવે એને આખા પ્રવચનમાં સિદ્ધ એ કરવું હોય કે પર્યાયનું જે રાગરૂપ પરિણમન થયું એનો કરતા દ્રવ્ય નથી, એ પર્યાય પોતે પોતાના ષટકારકથી થઈ છે, એ પર્યાય અંદરમાં દ્રવ્યમાંથી નથી આવી, કારણ કે દ્રવ્યમાં રાગ નથી અને દ્રવ્યમાં વિતરાગી પર્યાય દ્રવ્યમાં નથી, રાગવાળી પર્યાય તો નથી પણ વિતરાગી પર્યાય નથી દ્રવ્યમાં. વિતરાગી પર્યાય પ્રગટ થવાની છે એવું અંદરમાં અંશરૂપ સામર્થ પડ્યું છે, પણ એ પ્રગટ વિતરાગતા થાય એવું અંદરમાં નથી કાંઈ, એ પોતાના ષટકારકથી થાય છે પર્યાય. એક સિદ્ધાંત જેટલું પ્રગટ થાય, જેટલો ઉત્પાદ થાય, જેટલું પરિણમન થાય, દરેક પરિણમન, દરેક પ્રગટતા, દરેક ઉત્પાદ સ્વતંત્ર છે. નથી એને દ્રવ્યની અપેક્ષા, નથી એને પરની અપેક્ષા, નથી એને કોઈ જ્ઞાનીની અપેક્ષા, નથી એને કોઈ મુનિરાજની અપેક્ષા, નથી કોઈ એને શાસ્ત્રની અપેક્ષા. દરેક પર્યાયોનું પરિણમન સ્વતંત્ર નિરપેક્ષ પોતાના ષટકારકથી પોતાના સ્વકાળે પોતાની જન્મક્ષણે પોતાની યોગ્યતા રૂપ થવા યોગ્ય થયા કરે છે, એને કોઈ ફેરવવા સમર્થ નથી. ત્રિકાળી દ્રવ્યમાંથી પણ કોઈ આવી સમ્યક દર્શનની પર્યાયનો ઉત્પાદ નથી થતો, ત્રિકાળી દ્રવ્યમાંથી મિથ્યા દર્શનની પર્યાયનો ઉત્પાદ નથી થતો, ત્રિકાળી દ્રવ્યમાંથી ઉત્પાદ માત્ર થાય છે. એ ઉત્પાદનું પરિણમન છે એ સ્વતંત્ર ષટકારકથી થાય છે. આ ન્યાય બેસાડવો પડશે. જો આ ન્યાય નહીં બેસે તો એમ સલ્ય રહી જશે કે કાં તો દ્રવ્યમાંથી જ રાગ આવે છે, કાં તો દ્રવ્યમાંથી જ વિતરાગતા આવે છે, એટલે એને અવર જવર વાળું દ્રવ્ય દેખાશે. અહીંયા આપણે ઉત્પાદ અંદરથી આવે છે અને પરિણમન સ્વતંત્ર થાય છે એમાં સિદ્ધ કરવું છે કુટસ્થ ધ્રુવ. એમાં પરિણમતું દ્રવ્ય સિદ્ધ કરવાની અપેક્ષાએ આ વાત નથી ચાલતી, કોઈ એમ ન સમજી લેતા. પણ કોઈને એમ થાય કે પર્યાય જે છે એ પર્યાયનો અંશ જે છે એ અંશનો ઉત્પાદ અંશમાંથી થાય છે, તદ્દન વિપરીત વાત છે. એ અંશનો ઉત્પાદ અંશમાંથી થાય છે એમ પણ શબ્દ આવે તો એનો આશય એમ છે કે એ અંશનું પરિણમન અંશના કારણે થયું છે, અંશીને કારણે નહીં, એમ કહેવાનો આશય છે એમાં. આ બાદ લખ્યું છે કે પર્યાયમાંથી પર્યાય આવે છે. તો પર્યાયમાંથી પર્યાય આવે છે એટલે શું? પણ કોઈ પર્યાયનો ભાવ અંદરમાં ત્રિકાળી દ્રવ્યમાં ક્યાંય જુદો સ્ટોક પડ્યો છે અને દ્રવ્યનો સ્ટોક કાંઈ જુદો પડ્યો છે? એવું નથી કાંઈ. આખું દ્રવ્ય એકરૂપ છે, એ દ્રવ્ય એકરૂપ છે, એમાંથી જ અંશ આવે છે, અંશીમાંથી અંશ આવે છે અને એ અંશનું પરિણમન સ્વતંત્ર છે. નથી અંશીમાંથી કોઈ વિતરાગતા પ્રગટ થતી, નથી અંશીમાંથી કોઈ રાગ પ્રગટ થતો. વિતરાગી પર્યાય પણ ષટકારકથી પ્રગટે છે, રાગવાળી પર્યાય પણ ષટકારકથી પ્રગટે છે, સમ્યક દર્શનની પર્યાય ષટકારકથી પ્રગટે છે, મિથ્યા દર્શનની પર્યાય ષટકારકથી પ્રગટે છે. એ અપેક્ષા કોઈની વગર નિરપેક્ષપણે પર્યાયનો ઉત્પાદ સ્વતંત્રપણે પરિણમનનું ચાલ્યા કરે છે. એ સિદ્ધ કરવા માટે એમ કે પર્યાયમાંથી પર્યાય થાય છે, પર્યાયને કારણે પર્યાય થાય છે, પર્યાયના ષટકારકથી પર્યાય થાય છે, પર્યાયની યોગ્યતાથી પર્યાય. અને એમ કહેવામાં આવે કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે એ વ્યવહાર છે. આમાં એક વિષય આવ્યો કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે એ વ્યવહાર છે. એણે એણે જવાબ શ્રોતાએ પ્રશ્ન પૂછ્યો કે તમે એમ કહો છો કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે એ વ્યવહાર છે, એમ પ્રશ્ન કર્યો આમાં.
દ્રવ્યમાંથી પર્યાય આવે છે એ વ્યવહાર છે, તમે એમ કહો છો બહુ સારી વાત છે કે પર્યાયમાં દ્રવ્યમાંથી પર્યાય આવે છે એ વ્યવહાર છે, તો પછી આપે વ્યવહાર એને કેમ કીધો? એમ દ્રવ્યમાંથી પર્યાય જો આવે જ છે, તમે એમ કહો છો કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે, તો પછી એને વ્યવહાર શું કામ કહો છો? દ્રવ્યમાંથી પર્યાય આવે છે એમ પ્રશ્ન કરે શ્રોતા. તો એનો ખુલાસો બહુ સરસ કર્યો છે ગુરુદેવે કે એ વ્યવહાર છે એમ કેમ કહ્યું? કે દ્રવ્યથી પર્યાય થઈને એ વ્યવહાર છે. જોવો એમ કહે છે કે દ્રવ્યથી પર્યાય થઈ એ વ્યવહાર છે, દ્રવ્યમાંથી પર્યાય એવી વ્યવહાર છે એમ નથી કહેતા. દ્રવ્યથી પર્યાય થઈ, દ્રવ્યથી રાગ થયો, દ્રવ્યથી વિતરાગતા થઈ, દ્રવ્યથી મિથ્યાત્વ થયું, દ્રવ્યથી અજ્ઞાન થયું, એને વ્યવહાર કીધો છે. દ્રવ્યમાંથી પર્યાય આવી છે ક્યારેક એને એમ કે વ્યવહાર છે, તો એ શું કામ એમ વ્યવહાર કહે છે? કે એનું કારણ એમ છે કે પર્યાયના પરિણમનની જ્યારે સિદ્ધિ કરવાનો કાળ ચાલતો હોય ત્યારે એ પર્યાયનું સ્વતંત્ર સટકારક રૂપ પરિણમન બતાવવા માટે એમ પણ કહી દે કે દ્રવ્યમાંથી પર્યાય નથી આવતી. એ પરિણમનની સાપેક્ષતાથી બધી વાત ચાલતી હોય છે. પરિણમનમાં શું છે? તો કે આ સમયે પરિણમનમાં મિથ્યાત્વ થયું, બીજે સમયે પરિણમનમાં સમ્યક દર્શન થયું, મિથ્યા દર્શનની પર્યાય અંદર ગઈ અને સમ્યક દર્શનની પર્યાયનો ઉત્પાદ થયો. તો તમે એમ કહેશો કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે, તો એનો અર્થ એમ થઈ જશે કે એ મિથ્યા દર્શનની સમ્યક દર્શનની પર્યાય જો દ્રવ્યમાંથી આવે છે એમ તમે કહેશો, તો એનો અર્થ એમ થઈ જશે કે પૂર્વની મિથ્યા દર્શનની પર્યાય પણ દ્રવ્યમાંથી આવી છે. એ મિથ્યા દર્શન દ્રવ્યમાંથી નથી આવતું, એ સિદ્ધ કરવા માટે એમ કહે છે કે પર્યાય દ્રવ્યમાંથી નથી આવતી, પર્યાય સટકારકથી થાય છે. પર્યાયનો અંશ ક્યાંય બહારથી નથી આવતો ભાઈ, નથી પરમાંથી આવતો, નથી પર્યાયમાંથી પર્યાયનો અંશ આવતો, એ બધા અંશનો સ્ટોક લઈને અંશી બેઠેલો છે અંદરમાં. એ અંશીમાંથી અંશનો ઉત્પાદ થાય છે અને અંશનું પરિણમન સટકારકથી થાય છે. અંશ આવ્યો છે એ પરિણમન લઈને નથી આવ્યો, અંશ તો અંશરૂપ આવ્યો છે. હવે એ અંશ આવ્યો છે, હવે એ અંશ આવ્યો છે, એ અંશ અંશી એને મોકલો છે. અંશી એને એમ કહે છે કે તું બહાર જા, અંશ પોતે બહાર આવ્યો છે, એ સ્વતંત્ર આવ્યો છે. જો એનું એનું ગુરુદેવ ઈ સિદ્ધ કર્યું, ગુરુદેવે કીધું છે આમાં કે અંશ પોતે પોતાથી બહાર આવ્યો છે એમ કહે છે ગુરુદેવ. દ્રવ્યથી પર્યાય થઈ વ્યવહાર છે એમ કેવું છે? ઝીણી વાત છે બાપુ, બધી ખબર છે. એ દ્રવ્યમાંથી પર્યાય આવી, શક્તિમાંથી આવી એમ કહ્યું ને, એ વ્યવહાર છે. શક્તિમાંથી આવી એમ કહ્યું એ વ્યવહાર છે. સાંભળજો, એ પર્યાયની સ્વતઃ તાકાતથી પોતે પર્યાય થઈ છે. એ પર્યાયની સ્વતઃ પોતાની તાકાતથી પોતે પર્યાય થઈ છે. પોતાની તાકાતથી પર્યાય આવી છે અને પોતાની તાકાતથી પર્યાય થઈ છે. નથી એને દ્રવ્ય એમ કહેતું કે તું બહાર જઈને પરિણમન કર, નથી કોઈ એને પરિણામ આવતું, પોતે પોતાની તાકાતથી સ્વતઃપણે થઈને પરિણમી છે, પોતે સ્વતંત્ર આવે છે. હવે એ સ્વતંત્ર પોતે અંદરથી આવી, આ બધા પ્રશ્ન લોકોને કેમ થાય છે કે એ દ્રવ્યમાંથી પર્યાય નથી આવતી એવું એક કેમ બેસાડી દીધું છે? કે એને એને એક તો શું છે, યથાર્થ આ બધી સમજણ નથી. એટલે એને શું થાય છે કે જો આપણે એમ લેશું કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે તો દ્રવ્યમાંથી એ અંશ તો ઓછો થઈ જશે. જે અંશ અંદરથી આવ્યો, જો બહાર અંદરથી જો અંશીમાંથી અંશ બહાર આવ્યો કાંઈ, તો એ એટલો અંશ તો દ્રવ્યમાં ઓછો થઈ ગયો, તો દ્રવ્ય તો ખંડિત થઈ ગયું, દ્રવ્ય તો અખંડ રહ્યું નહીં. તો અખંડ દ્રવ્યની દ્રષ્ટિએ તો સમ્યક દર્શન થાય છે. તો તમે એમ કહેશો કે પર્યાયનો અંશ જો અંદરથી આવે છે દ્રવ્યમાંથી, તો એ અંશીમાંથી એટલો અંશ તો ઓછો થઈ ગયો, બાદ થઈ ગયો, તો એ અંશનો તો એટલો અંશ તો ખાલી થઈ ગયો એમાંથી, તો એ અખંડ રહ્યું નહીં દ્રવ્ય. હવે એની દ્રષ્ટિ કેવી રીતે થાય? ન થાય, માટે પર્યાય દ્રવ્યમાં જ નથી આવતી. આવું બધું એના જ્ઞાનમાં એ પોતે ને પોતે ગોઠવી લે છે. કોણે ગોઠવું એ મને ખબર નથી, પણ મને પ્રશ્ન આવ્યો મને ખબર પડી જાય કે આના ભાવમાં શું છે.
કોઈની પર્સનલ વાત નથી, જનરલ વાત છે. એ એને એમ થાય છે કે અંશ અંદર ઘટી ગયો, અંશીમાં કંઈક અંશ ઓછપ થઈ ગઈ. હવે ઓછપવાળા દ્રવ્યની દ્રષ્ટિએ તો સમ્યક દર્શન થાય નહીં, પરિપૂર્ણ દ્રવ્યની દ્રષ્ટિએ જ સમ્યક દર્શન થાય, એ તો અબાધિત સિદ્ધાંત છે. અરે ભાઈ, અંદરમાં કોઈ અંશ ઓછો થતો જ નથી. અંદરમાં અંશી છે ને એ અકબંધ અંશી રહે છે. અંદરમાં જે અંશી છે એ અંશી અંશીપણે રહી અને અંશ પોતે સ્વતંત્ર પોતે પોતાની તાકાતથી પરિણમન રૂપાયો છે. એ સતરૂપ અંશ છે, દ્રવ્ય સત, ગુણ સત, પર્યાય સત. એ સતનો અંશ પોતે પોતાથી પ્રગટો છે અંદરથી. એ અંદરથી આવતો હોવા છતાં અંદર વધઘટ નથી. ગુણરૂપ સામર્થ એમને એમ રાખીને પર્યાયનો સત પણ ઉત્પાદ થાય છે. ગુણરૂપ સામર્થ એવું ને એવું, એટલું ને એટલું, એમને એમ અંદર રહી જાય છે અને સતપણે ઉત્પાદ થાય છે અંદરથી. અને એ ઉત્પાદ જે થાય છે એ જ ઉત્પાદનો બીજે સમયે વ્યય થાય છે, તો એ જ વ્યય ત્યાં સમાઈ જાય છે. એ સમાઈ જાય છે એટલે ત્યાં કાંઈ અંદર ભળવું ને નીકળવું ને એવું કાંઈ છે જ નહીં ત્યાં. આ પ્રશ્ન છે બધાને કે અંદરથી જો અંશ આવતો હોય, એમ કે ગુરુદેવ એટલે કહે છે કે અંદરથી દ્રવ્યમાંથી પર્યાય નથી આવતી, કારણ કે એ કુટસ્થમાં ખંડ પડી જાય, કુટસ્થ અધૂરું થઈ જાય જો પર્યાય અંદરથી આવતી હોય તો. એટલે પોતાને સ્પષ્ટીકરણ ન હોય તો એને શું થાય છે કે ડર લાગે છે કે જો હું એમ માનવા માંડીશ કે અંદરથી દ્રવ્યમાંથી પર્યાય કે અંશ એનો કાંઈક આવે છે, તો એમ કે યા તો બધું અંદર ખંડિત થઈ જશે, ઓછપ થઈ જશે, તો એવા દ્રવ્યની દ્રષ્ટિથી તો સમ્યક દર્શન થશે નહીં. એટલે કોઈ વળી એવું કાઢ્યું એમાંથી કે અંદરમાં છે ને એવું એક છે કે અંદરમાં એક બીજો પારિણામિક ભાવે પડ્યો છે. ખાલી એક દ્રવ્યનો પારિણામિક ભાવ જ છે એવું નથી, એક પર્યાયનો પારિણામિક ભાવ અંદરમાં પડ્યો છે. અને એ પર્યાયનો પારિણામિક ભાવ છે ને એમાંથી પર્યાય આવે છે, એમાં પર્યાય જાય છે, દ્રવ્ય એમને રહી જાય છે. એવું નથી કાંઈ, પારિણામિક ભાવ એક જ છે. ત્રિકાળી દ્રવ્યનો પરમ પરિણામિક ભાવ લક્ષણ એક જ છે. પર્યાયને પરિણામિક ભાવ કીધી છે, એ વર્તમાન ઉત્પાદ રૂપ ઉપયોગ પર્યાયને પર્યાર્થિક નહીંનો પરિણામિક ભાવ કીધો છે. વર્તમાન ઉત્પાદ રૂપ ઉપયોગ જ્ઞાનનો અંશ છે એને પર્યાર્થિક નહીંનો પરિણામિક ભાવ કહેવામાં આવે છે. અંદરમાં માત્ર દ્રવ્યનો પરિણામિક ભાવ છે, અંદરમાં કોઈ બીજો પરિણામિક ભાવ નથી કે જ્યાંથી પર્યાયની અવર જવર થતી હોય. એવું સત્વ અંદરમાં કાંઈ છે જ નહીં. અંદરમાં એકલો એક ત્રિકાળી દ્રવ્ય ધ્રુવ કુટસ્થ પરમ પરિણામિક ભાવ લક્ષણે લક્ષિત એવું આખું અંદરમાં ત્રિકાળી દ્રવ્ય છે અને એક વર્તમાન પર્યાય છે, બસ એટલું જ પ્રમાણનું દ્રવ્ય છે, બીજું એમાં અંદર કાંઈ નથી એવું. અને એ અંશ જ આવે છે અંદરથી, અંશનું પરિણમન છે એમનામ પર્યાય છે. એ પરિણમન કરી અને વ્યય થઈ અને જે તે અંશ જ્યાંથી આવ્યો તો ત્યાં જ એ પાછો રહી જાય છે. એ સમયે ધ્રુવ દ્રવ્ય એવું ને એવું, એવું ને એવું, એવું ને એવું, એવું ને એવું, ત્રિકાળ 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 કુટસ્થ ધ્રુવ પરમ પરિણામિક ભાવ લક્ષણે લક્ષિત દ્રષ્ટિનો વિષય હંમેશા સુરક્ષિત છે કોઈ પણ જીવ પાસે. કોઈ પણ જીવ કોઈ પણ સમયે એની દ્રષ્ટિ કરે તો એ ક્યારેય અધૂરપ એમાં નથી, ક્યારેય એમાં ઓછપ નથી, ક્યારેય એમાં અંશની ઓછપ નથી, ક્યારેય એમાં અખંડમાં ખંડ નથી પડ્યો. એવું ને એવું દ્રવ્ય કુટસ્થ ત્રિકાળ પરમ પરિણામિક ભાવ લક્ષણે લક્ષિત એવું રહી ગયું છે અંદરમાં. એ કદી પણ એમાંથી છે ને ઓછપ ક્યારેય થતી નથી. ગમે તેટલી પર્યાયો અંદરથી અંશરૂપ બહાર આવી અને પર્યાય પરિણમન કરીને અંદર જાય, અંદરથી અંશ આવે, વર્તમાન પરિણમન કરે, વ્યય થઈને યોગ્યતા રૂપ અંદર સમાય, છતાં અંદરમાં ધ્રુવ કુટસ્થ છે એ વધઘટથી જુદો એવો ને એવો, એવો ને એવો, એવો ને એવો ત્રિકાળ પરિણામિક ભાવ લક્ષણે લક્ષિત રહેલો છે. એ પરિણામિક ભાવ એનું ત્રિકાળનું ત્રિકાળ લક્ષણ છે, એ ક્યારેય છૂટતું નથી. અને એમ કહે છે ગુરુદેવ કે એ પરિણામિક ભાવ થઈ જાય છે પર્યાય વ્યય થઈને અંદર જાય. પર્યાય હતી બહાર હતી ત્યાં સુધી એમનામ પર્યાય હતો, અંદર ગયો તો એ પારિણામિક ભાવ થઈ ગયો.
અંદરથી બહાર આવે છે એ પારિણામિક ભાવમાંથી આવે છે, અંદર જાય છે એ પારિણામિક ભાવમાં જાય છે, માત્ર વર્તમાન પરિણમન છે એટલું જ એનું નામ પર્યાય છે। અંદરમાં કોઈ પર્યાય નામનું કાંઈ પણ છે નહીં, પર્યાય હંમેશા પ્રગટ અવસ્થાનું નામ પર્યાય છે। અંદરમાં કોઈ પર્યાય નથી, અંદરમાં પરિણામિક ભાવે અનંત ગુણો પડેલા છે અને અનંત ગુણોનો અંશ પ્રગટ થાય એ અંશના પરિણમનને પર્યાય કહેવામાં આવે છે। અંશ પ્રગટ થયો અને પરિણમન થયું એ સમય એક છે, સમય એક છે, પણ પરિણમન અંદરથી નથી થતું, અંદર અપરિણામી છે, એ અપરિણામીથી અપરિણામીમાંથી અંશ આવે છે અને એ જ સમય અંશનું પરિણમન છે એનું નામ પર્યાય છે। જો એ પરિણમન લઈને અંશ આવતો હોય તો એ પરિણમનમાં રાગ હોય તો રાગ અંદરથી આવ્યો એમ થઈ જાય, મિથ્યાત્વ હોય તો મિથ્યાત્વ અંદરથી આવ્યું એમ થઈ જાય, એમ છે જ નહીં। અંદરથી અંશ આવે છે, અંશનું એ સમયે પરિણમન થાય છે, એ પરિણમનનું નામ પર્યાય છે અને એ પર્યાય ત્રિકાળી દ્રવ્યમાં છે જ નહીં, એનું નામ દ્રષ્ટિનો વિષય છે। આવે છે અંદરથી છતાં એમાં નથી, છતાં એ ષટકારકથી થાય છે, છતાં એ પરિણમનશીલ ભાવ છે, એ જે પ્રગટ થયો એ પર્યાય પરના લક્ષે અથવા તો સ્વના લક્ષે, પણ એ પરના લક્ષે થઈ તો ઔદૈહિક ભાવ, સ્વના લક્ષે થઈ તો ઔપસમિક સાયોપસમિક કે સાયિક ભાવ કહેવામાં આવે છે। એનું નામ પર્યાયનું પરિણમન એક સમય પૂરતું છે। ગુરુદેવે હજારો વાર આપણને કીધું કે સમયવર્તી પર્યાય છે, એક સમયની પર્યાય છે, એક સમયનું એનું પરિણમન છે, પણ એ બધું આપણને ઓલું મોઢે થઈ ગયું એટલે આપણે ભૂલી જાય છે કે આ તો પર્યાય તો એક સમયની જોઈએ, અંદર ક્યાંથી હોય પર્યાય પણ। તો એ આમાં લખ્યું છે ને ત્રીજા બોલમાં 49મી ગાથામાં, ચિત્ત સામાન્યમાં ચૈતન્યની સર્વ વ્યક્તિઓ અંતરનિમગ્ન છે, અને એમાં ગુરુદેવે લીધું છે કે ભૂત ભવિષ્યની પર્યાયો અંદર પારિણામિક ભાવે છે એમ શબ્દ છે। તો બધામાં શબ્દનું વાચ્ય પકડવું જોઈએ, શબ્દ આપણને ખ્યાલમાં આવી જાય છે પણ એનું વાચ્ય આપણને અંદરમાં બેસતું નથી, એટલે આપણને એમ થઈ જાય છે કે અંદરમાં ભૂત ભવિષ્યની પર્યાયો છે, પર્યાયો છે જ નહીં અંદરમાં પણ, ભૂતની હોય કે ભવિષ્યની હોય કે વર્તમાન હોય, પર્યાય નામનું કાંઈ અંદરમાં છે જ નહીં, અંદરમાં દ્રવ્ય જ છે આખું, એ કુટસ્થ છે, અપરિણામી છે, એ સુધરાઈનો વિષય છે, એકલું અભેદ અખંડ સ્વરૂપ છે, એ જ હું છું, એટલી જ મારી અસ્થિ છે, એવો મારો સ્વભાવ છે, એવો હું અકારણ રૂપ કારણ પરમાત્મા છું, એ દ્રષ્ટિનો વિષય છે। એ દ્રષ્ટિના વિષયમાં પહોંચવા માટે આ બધા જ્ઞાનના પડખા છે, જ્ઞાનના પડખા જાણવા માટે હોય છે અને દ્રષ્ટિ દ્રવ્યને આદરવા માટે હોય છે। બધી વસ્તુમાં નિર્ણય જ્ઞાન કરે છે, જ્ઞાનમાં બધો ખ્યાલ આવે છે, જ્યારે દ્રષ્ટિ દ્રવ્ય ઉપર જાય ને દ્રષ્ટિમાં પરિણમન થાય પછી પણ એ વિકલ્પાત્મક દશામાં આવે નિર્વિકલ્પમાંથી અને પછી એની પરિણતિ પણ રહી જાય શ્રદ્ધાની, એ સમયે પણ જ્ઞાન જાણવાનો વિષય ક્યારેય છોડતું નથી, અને જ્યારે નિર્વિકલ્પ પરિણમન હોય ત્યારે પણ જ્ઞાનમાં જાણવું ક્યારેય કદી પણ છૂટતું નથી, એ જ્ઞાનનું જાણવું અબાધિતપણે કાયમ ચાલુ જ હોય છે। જ્ઞાન શું ન જાણે, જ્ઞાન કાંઈ ન જાણે તો એની દિવ્યતા જ ન કહેવાય, એવો જ્ઞાનનો સ્વભાવ છે। એવું જ્ઞાનનું જાણપણું યથાર્થ નિર્ણયપૂર્વક જે જીવને વ્યવસ્થિત ખ્યાલમાં આવે છે, જે જીવને આ બધા વિષયો અંદરમાં એવી રીતે બેસી જાય છે ટંકોત્કીર્ણ કે વિષય આ રીતે જ છે એવો નિર્ણય થઈ જાય છે, અફર નિર્ણય હોય છે, ગમે તેવું નિમિત્ત સામે આવે પછી તો એનો નિર્ણય ફરતો નથી। ગુરુદેવે એમ કહે ને કે પર્યાય દ્રવ્યમાંથી નથી આવતી તો એમ કે એ બરાબર છે, પછી ગુરુદેવ એમ કે દ્રવ્યમાંથી પર્યાય આવે છે તો એમ કે એ બરાબર છે, નિર્ણય થઈ ગયો છે, પછી એને એ શબ્દ મ્લેચ્છ નથી થતો, એને ભાવ ખબર પડી ગઈ છે ગુરુદેવ શું કહેવા માંગે છે, ગુરુદેવને શું સિદ્ધ કરવું છે। હંમેશા એક ધ્યાન રાખવું, કોઈ પણ પ્રવચનમાં કોઈ પણ વાત આવે
તો પહેલામાં પહેલા તો એ શાસ્ત્ર કયું છે, બીજું એમાં અધિકાર કયો ચાલે છે, ત્રીજું એમાં સિદ્ધ શું કરવું છે, ચોથું કઈ નહીનું કથન છે આ આ બધી વસ્તુ ખ્યાલમાં રાખીને જો આપણે વિચાર કરીએ ને તો આપણને તરત જ પકડાઈ જાય વસ્તુ કે આમાં કેવા શું માંગે છે. શાસ્ત્ર કયું છે? દ્રષ્ટિ પ્રધાન શાસ્ત્ર છે, જ્ઞાન પ્રધાન શાસ્ત્ર છે કે લીનતા પ્રધાન શાસ્ત્ર છે? એમાં અધિકાર કયો ચાલે છે? તો કે સર્વ વિશુદ્ધના અધિકાર ચાલે છે, મોક્ષ અધિકાર ચાલે છે, પુનપાપનો અધિકાર છે, જીવ અધિકાર છે, અજીવ અધિકાર છે, આશ્રમ સંવર્ણ નિર્જરા બંધ કયો અધિકાર ચાલે છે એ ખબર હોવી જોઈએ. બંધની સિદ્ધિ કરવા માટે એમ કહે કે સ્ફટિક મણી જ્યારે સામે પુલ હોય ને ત્યારે સ્ફટિક મણી રાતું થઈ જાય છે, સ્ફટિક મણી એની સ્વચ્છતા જ છોડી દે છે. લાલ ફૂલ સામે હોય તો લાલ રૂપ પરિણમી જાય સ્ફટિક મણી. બંધ અધિકારમાં એમ આવે, ત્યાં બંધ સિદ્ધ કરવો છે. અને એને એ દ્રષ્ટાંત, એને એ વાત બીજા અધિકારમાં આવે તો કે લાલ પણ પરિણમતું જ નથી સ્ફટિક. એ સ્ફટિક તો સ્વચ્છ જ છે, એ લાલ પર પરિણમે છે એ તો ફૂલની છે રસ, સ્ફટિકની તો સ્વચ્છતા છે, એ તો જ્ઞાનરૂપ રહી ગયું છે. એ જ દ્રષ્ટાંત, એ જ વાત, એના બે ભાવ આવે. બંધ અધિકારમાં કહે કે એ તો લાલ થઈ ગયું સ્ફટિક, અને એ જ બીજા અધિકારમાં એમ આવે કે લાલ થયું જ નથી, લાલરૂપ પરિણમ્યું જ નથી સ્ફટિક, એ તો સ્વચ્છ જ રહી ગયું છે. તો કે વા બંધ સિદ્ધ કરવો છે, અહીંયા મોક્ષમાં લઈ જાવ તને. તો હવે એક ને એક ગુરુદેવ, એક ને એક આચાર્ય, બે વાત કરે. આપણો અભિપ્રાય ચોખ્ખો ન હોય, આપણા જ્ઞાનમાં નિર્ણય ન આવ્યો હોય તો આપણને એમ જ થાય કે સ્ફટિકની સામે લાલ ફૂલ હોય તો સામે જેવું જ્ઞેય હોય એવું જ જ્ઞાન થાય ને, એવું જ્ઞેય હોય એવું જ્ઞાન થઈ જાય. નિર્ણયવાળો જીવ હોય, અભિપ્રાય એનો ચોખ્ખો થઈ ગયો હોય, ગુરુદેવને જ્ઞાનીઓના પ્રતાપે એને ખબર પડી ગઈ હોય, તો એમાં ગમે એટલી વાર ગુરુદેવે એમ કહે ને કે સ્ફટિક લાલ રૂપે પરિણમી ગયું, તો એ એમ કે મારું સ્ફટિક તો સ્વચ્છ જ છે, લાલરૂપ પરિણમતું જ નથી ક્યારે, એ સ્વચ્છતા છોડતું જ નથી ને. તો કે પણ આ ગુરુદેવ કહે છે, એ કે ખબર છે ગુરુદેવ કહે છે અમને, એ ગુરુદેવ હું સાંભળું જ છું પણ મને ખબર છે કે એ નથી પરિણમતું લાલરૂપ, મારું સ્ફટિક નથી પરિણમ્યું લાલરૂપ, તમારું પરિણમ્યું હોય તો તમે જાણો. એમ નિર્ણયની બહુ કિંમત છે, આવા નિર્ણયથી કામ થાય છે, આવા નિર્ણયથી આ વિષય પકડાય છે, અને આ વિષય પકડતા દ્રષ્ટિ થાય છે દ્રવ્ય ઉપર. આ બધી આપણે આ બધું કરી છે ને એ દ્રવ્ય ઉપર દ્રષ્ટિ જાય એના માટેની ચર્ચા છે. આ કઈ પ્રમાણનો વિષય સિદ્ધ કરવા માટેની ચર્ચા નથી, જ્ઞાન પ્રધાન વાત નથી આ, આ દ્રષ્ટિ દ્રવ્યમાં કેમ જાય એની ચર્ચા છે. આવા નિર્ણયપૂર્વક દ્રષ્ટિ દ્રવ્યને સીધી પકડી લેશે, આવી સમજણ થશે ને એને જ ખ્યાલ આવી જશે કે અવર જવર છે જ નહીં દ્રવ્યમાં, દ્રવ્યમાં કાંઈ અવર જવર જ નથી પર્યાયની. અને જ્ઞાન અંદરથી આવે છે ને અંદર જાય છે, તો એ તો જ્ઞાન તો જ્ઞાનમય છે, આખો આત્મા તો આખો આત્મા જ જ્ઞાનમય છે, એનું રૂપ જ એટલું છે, દ્રવ્યમાં જ્ઞાન, ગુણમાં જ્ઞાન, એની કારણસૂત પર્યાયમાં જ્ઞાન અને ઉપયોગમાં જ્ઞાન, એટલો તો આત્મા છે, એની બહાર તો આત્મા જ નથી ક્યાંય, આત્મા એટલો જ છે, એટલામાં ને એટલામાં રમત છે, એની બહાર તો ક્યાં આત્મા છે, એની બહાર બધો વિભાવ છે, બધો વિશેષ ભાવ છે. જેટલી પર્યાયોની વિપરીત પર્યાય કે અવિપરીત પર્યાય, બધું વિશેષ ભાવ છે. વિભાવ કયો તો આકરું પડે એટલે વિશેષ ભાવ કહું છું, વિશેષ ભાવ છે. જેટલું પ્રગટ થાય છે બધું પરદ્રવ્ય છે, જેટલું પ્રગટ છે એટલું સ્વદ્રવ્ય છે, ત્રિકાળી દ્રવ્ય સ્વદ્રવ્ય છે, એના ગુણ સ્વદ્રવ્ય છે, એની કારણસૂત પર્યાય સ્વદ્રવ્ય છે, અને એનો અનિત્ય ઉપયોગ પણ ખરેખર અનિત્ય હોવા છતાં કાયમ રહેતો હોવાથી નિત્ય છે. એમાં અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવાઈ રહ્યો છે, અનિત્ય હોવા છતાં, ઉત્પાદ વ્યય રૂપ હોવા છતાં, પ્રગટ થઈને બીજે સમયે વ્યય થતો હોવા છતાં નિત્ય છે, કારણ કે એ પાછો બીજે સમય એવો ને એવો આવે છે અંદરથી, અનિત્ય છે, અનિત્ય છે, અનિત્ય ભાઈ, અનિત્ય નથી એમાં નિત્ય જણાઈ રહ્યો છે, એ નિત્ય થઈ ગયો છે ઉપયોગ,
એને તું કાઢી નાખ માં. એ જ્ઞાન માં તો એ વેદી છે જ્ઞાનની, અને એ જ્ઞાનની વેદી ઉપર છે ને ભગવાન બિરાજમાન થાય છે. પેલા વેદી સુધી તો કર, વેદી સુધી હમણાં આપણે થવાની છે ને, એટલે ઘટ યાત્રા નીકળશે સમજા. પછી બેનો બધા ઘટમાં પાણી લઈ અને પછી વેદી હોય ને જે ભગવાન બિરાજમાન કરવાની ને, એ વેદીની પેલા શુદ્ધિ કરે. એ વેદી શુદ્ધ થાય ને પછી એ વેદી ઉપર ભગવાન બિરાજમાન થાય. તો હવે આ જ્ઞાનની વેદી છે એની પાસે, હવે એ જ્ઞાનની વેદી છે, હવે એ સ્વચ્છ જ રહી ગઈ છે. તો એ સ્વચ્છતામાંથી એને શુદ્ધ કરતો નથી પેલા, એને કર એમ ત્યારે તો બિરાજમાન થશે ભગવાન આત્મા એમાં અંદરમાં. એવું આપણી પાસે ઉપયોગ છે, એવું આપણી પાસે જ્ઞાન છે, એવું આપણી પાસે જ્ઞાન ગુણ છે, એવો આપણી પાસે જ્ઞાયક ભાવ છે, એવી અનાદિ અનંતતાથી સભર ભગવાન આત્મા બિરાજમાન છે અંદરમાં, એ હું છું, એવી સમ્યક્તા આવા નિર્ણય વાળાને ત્વરિતમાં ત્વરિત પ્રગટ થાય છે. બહુ પ્રયોજનભૂત છે વિષય. હજી આપણે આજ ચલાવો છે હમણાં બે ત્રણ રવિવાર, અને જેને પ્રશ્ન હોય ને એ મને લખીને આપી દેજો, ગમે તેવા પ્રશ્ન હોય આ વિષય ઉપર. એટલે આપણને સર્વાંગી આખું સ્વરૂપ બેસી જવું જોઈએ, ક્યાંય આપણી કચાશ ન રહેવી જોઈએ. ગમે તેવી વાત સામેથી આવે, ગમે તેવું કોઈ વક્તા પ્રતિપાદન કરે કે ગુરુદેવમાં કાંઈ આવે, તો આપણો નિર્ણય છે ને એવો હોવો જોઈએ કે એ ફરે નહીં નિર્ણય. કોઈ પણ વાત આવે ને મને ખબર છે એ કેવી રીતે છે, મારા જ્ઞાનમાં બેસી ગઈ છે વાત. હવે એ મોક્ષ થાય ત્યાં સુધી ફરવાની જ નથી એ વાત, કારણ કે આ મોક્ષ તો મંડાણ છે, વાત ફરે કેવી રીતે. એવું આ સ્વરૂપ છે, એવું સ્વરૂપ જ્ઞાનમાં યથાર્થ નિર્ણયપૂર્વક સર્વ ભવ્ય જીવને પ્રાપ્ત થાય એવી મંગલ ભાવના.